Hi everybody, I welcome you all to this new chapter, that is chapter number 2, is the matter around us pure video lecture number 1. Fine, તો જોઈએ આપણે states of matter વિશે ભણવાનું છે આ chapter ની અંદર. In the previous chapter we studied about states of matter also, but at that time we discussed about solids, liquids and gases. Here we are going to see the aspect from another point of view, from chemical point of view, and we shall discuss about elements, compounds and mixtures with more focus on mixtures. So, as the name of the chapter suggests, that is the matter around us pure? આપણી બાજુમાં કોઈ solid, liquid અથવા તો gas ગમે તેને આપણે જોઈએ છે. Is that pure? Really that is pure? Let us understand what do we mean by purity of a particular matter. Yes. So let us start the introduction of the chapter. The theory revolves around the word pure. બરાબર ને, હમણાં આપણે સાંભળ્યું કે is matter around us pure? તો pure શબ્દનો meaning શું છે? અલગ અલગ લોકો માટે pure નો meaning અલગ અલગ છે. Let us consider some examples as per textbook. For a common person, pure means having no adulteration. બરાબર ને, આપણે કહીએ ને કે ભાઈ પ્યોર ઘી છે. પ્યોર ઘી મતલબ કે એની અંદર ઘી સિવાય બીજું કશું નથી, સારી ક્વોલિટીનું છે, કોઈ ભેળસેળ કરેલી નથી. પ્યોર વોટર, બરાબર ને. ઓર પ્યોરિટી મતલબ એમ કે ભાઈ પ્યોર વેફર છે તે પ્યોર ક્વોલિટીનું છે. પ્યોર મીન્સ કે જેની અંદર કોઈ બીજી ખરાબ વસ્તુ નથી. જનરલી આપણે પ્યોરનો મિનિંગ એ ગણીએ છીએ ઊંચી ગુણવત્તાવાળું, ઓફ હાઈ ક્વોલિટી, નોર્મલ લોકોની ટર્મ્સમાં. But when I see from the point of view of a chemist or a scientist, the meaning of pure is different. Right? For a scientist, all these things are actually mixtures of different substances and hence not pure. હું એમ કહું ને ભાઈ મને પ્યોર થમ્સઅપ આપો, તો આપણા માટે પ્યોર થમ્સઅપ એટલે થમ્સઅપમાં થમ્સઅપ જ હોવી જોઈએ, મિરિન્ડા મિક્સ ન હોવી જોઈએ, એનો ફ્લેવર એ જ હોવો જોઈએ. બટ એ સાયન્ટિસ્ટની નજરે થમ્સઅપ ઇઝ નોટ પ્યોર, બીકોઝ એની અંદર અલગ અલગ ટાઈપના સબસ્ટન્સીસ મિક્સ કરેલા છે. ફોર અ સાયન્ટિસ્ટ ઇટ ઇઝ અ મિક્સચર. ભાઈ મને પ્યોર તીખા મમરા ખવડાવો, તો તીખા મમરા આપણા માટે પ્યોર શું છે કે એની અંદર કોઈ ખરાબ ક્વોલિટીની વસ્તુ ન હોવી જોઈએ. મમરા હોવા જોઈએ, ટમેટા હોવા જોઈએ, ચટણી હોવી જોઈએ, તેલ હોવું જોઈએ, એને આપણે પ્યોર કહીએ છીએ. બટ સાયન્ટિસ્ટની નજરે જુઓ તો મમરા માટે જે મરચું છે, તે જે ચટણી છે, એ ઇમ્પ્યોરિટી છે. બરાબર ને. સાથે ટમેટા છે, that is again another type of substance. અલગ અલગ ટાઈપના સબસ્ટન્સ એક સાથે મિક્સ કરેલા છે, તો એને સાયન્ટિસ્ટની દ્રષ્ટિએ આપણે પ્યોર કહી શકતા નથી. ફોર એક્ઝામ્પલ, મિલ્ક ઇઝ એકચ્યુઅલી અ મિક્સચર ઓફ વોટર, ફેટ, પ્રોટીન્સ એટસેટ્રા. આપણે શું કહીએ પ્યોર મિલ્ક? પ્યોર મિલ્ક એટલે મિલ્કની અંદર બીજો કોઈ કચરો ન હોવો જોઈએ, તો એ આપણા માટે પ્યોર છે. બટ હું સાયન્ટિસ્ટની નજરે જોઉં તો મિલ્ક દો ઇઝ અ મિક્સચર ઓફ વોટર, ફેટ, પ્રોટીન્સ એટસેટ્રા, તો સાયન્ટિસ્ટની નજરે મિલ્ક પ્યોર નથી. It is a mixture of various substances. When a scientist says that something is pure, it means that all the constituent particles of that substance are the same in their chemical nature. કોઈ પણ સબસ્ટન્સના જેટલા બી constituent particles છે, that should be same. કોર્સ કોઈ પણ સબસ્ટન્સ સાયન્ટિસ્ટ માટે પ્યોર બનશે. મતલબ અગર હું વોટરની વાત કરું છું તો વોટર એટલે H2O, એટલે કન્ટિન્યુઅસલી H2O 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 ના જ મોલિક્યુલ્સ હોવું જોઈએ. પછી એ વોટરની અંદર હું સોલ્ટ નાખી દઉં, લીંબુ નાખી દઉં અને મસ્ત મજાનું લીંબુ શરબત બનાવું, તો લીંબુ શરબત આપણા માટે પ્યોર છે, બીકોઝ એમાં કોઈ કચરો નથી. બટ સાયન્ટિસ્ટની નજરે હવે વોટર પ્યોર નથી. હવે વોટરની અંદર લાઇમના મોલિક્યુલ્સ આવી ગયા, એ વોટરની અંદર શુગરના મોલિક્યુલ્સ આવી ગયા, એટલે વોટર સિવાયના બીજા કોઈ મોલિક્યુલ્સ આવી ગયા. તો સાયન્ટિસ્ટની દ્રષ્ટિએ એ વોટર હવે પ્યોર નથી, એના માટે હવે એ વોટર નથી. રાઈટ? આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ ધ મીનિંગ ઓફ વોટ they mean by pure substance. રાઈટ? એ જ સબસ્ટન્સની અંદર એક જ ટાઈપના એટમ્સ અથવા તો મોલિક્યુલ્સ હોવા જોઈએ, તો જ અને તો જ એ પ્યોર કહેવાય. રાઈટ? A pure substance consists of single type of particles. Particles એટલે either atoms or molecules. કાં તો કન્ટિન્યુઅસલી એક જ ટાઈપના એટમ્સ હોવા જોઈએ, કાં તો કન્ટિન્યુઅસલી એક જ ટાઈપના મોલિક્યુલ્સ હોવા જોઈએ. Most of the matter around us exist as mixtures of two or more components. સાચી વાત છે. જનરલી આવડે આજુબાજુ જે કંઈ બી મેટર આપણને જોવા મળે છે એ જનરલી મિક્સચર જ હોય છે. તમે ઘરમાં
એક નોર્મલ ચમચી હાથમાં ઉપાડો છો તો આપણને એમ લાગે કે ભાઈ ચમચી આયર્નની બનેલી છે ઓર સ્ટીલની બનેલી છે, બટ આયર્નની નહીં, સ્ટીલ તો સ્ટીલ ઇટસેલ્ફ ઇઝ અ મિક્સચર. નિકલ, ક્રોમિયમ અને આયર્નનું મિક્સચર છે. Right again, so whatever matter we see around us is generally a mixture of two or more pure components. For example, sea water, minerals, soil, etc. are all mixtures. તમે દરિયાનું પાણી જુઓ, મિનરલ્સ જુઓ કે સોઇલ જુઓ, સોઇલ ઇઝ ઓલ્સો અલ્ટિમેટલી અ ટાઈપ ઓફ મિક્સચર. પ્યોર સોઇલ હોય જ નહીં. પ્યોર સોઇલ એટલે એની અંદર એક કરતા વધારે શું કહેવાય સિંગલ ટાઈપના મોલિક્યુલ્સ હોવા જોઈએ, બટ જે સોઇલ આપણે જોઈએ છે એની અંદર તો અલગ અલગ ટાઈપના ઘણા બધા કમ્પોનન્ટ્સ છે. તો અહીંયાથી કન્સેપ્ટ થોડો ચાલુ થાય છે મિક્સચર્સનો, which we will see in detail. So as discussed, we just now discussed in the previous slide that not everything around us is pure from the perspective of science. આપણી આજુબાજુમાં જે કંઈ બી વસ્તુ છે જેને આપણે પ્યોર કહીએ છીએ, કેમિકલી એ પ્યોર નથી. Majority of them are mixtures, and hence it is very much important that we learn about mixtures. So let us move ahead with our topic, that what is a mixture? Mixtures are constituted by more than one kind of pure form of matter known as substance. સીધી વસ્તુ છે. એકથી વધારે સબસ્ટન્સના જે બનેલા છે એને આપણે મિક્સચર કહીશું. તો જે સબસ્ટન્સ હશે એ એના પ્યોરેસ્ટ ફોર્મમાં હશે. ફોર એક્ઝામ્પલ, સિમ્પલ આપણે લીંબુ શરબતની વાત કરીએ તો લીંબુ શરબત ઇઝ અ મિક્સચર. હવે લીંબુ શરબતની અંદર જે કાંઈ બી વસ્તુઓ નાખવામાં આવે છે, જે કાંઈ બી એના કમ્પોનન્ટ્સ છે, એ બધાને આપણે સબસ્ટન્સીસ કહીશું. ફોર એક્ઝામ્પલ, વોટર ઇઝ અ ટાઈપ ઓફ સબસ્ટન્સ, સુગર ઇઝ અ ટાઈપ ઓફ સબસ્ટન્સ, નમક સોલ્ટ ઇઝ અ ટાઈપ ઓફ સબસ્ટન્સ, લેમન જ્યુસ ઇઝ અ ટાઈપ ઓફ સબસ્ટન્સ. આ બધા સબસ્ટન્સ પ્યોર કહેવાશે. વોટર એટલે વોટરમાં વોટરના મોલિક્યુલ સિવાયનું બીજું કંઈ જ નહીં હોય. સોલ્ટ એટલે એના સોલ્ટના મોલિક્યુલ સિવાય બીજું કંઈ જ નહીં હોય. રાઈટ, આઈ હોપ યુ કેન અન્ડરસ્ટેન્ડ. એ બધાને આપણે સબસ્ટન્સીસ કહીશું અને આવા સબસ્ટન્સીસ ભેગા થઈ અને આપણને મિક્સચર બનાવીને આપશે. A substance cannot be separated into other kinds of matter by any physical process. આ સમજવા જેવી વસ્તુ છે. સિમ્પલ સમજી લેજો. તમારી પાસે વોટર છે ઇઝ અ ટાઈપ ઓફ સબસ્ટન્સ, તમારી પાસે સોલ્ટ છે ઇઝ અ ટાઈપ ઓફ સબસ્ટન્સ. તમે સોલ્ટને વોટરમાં નાખી દો તો સોલ્ટનું સોલ્યુશન બની જશે. સોલ્ટ વિલ ડિઝોલ્વ ઇન વોટર. તો અત્યારે તમારી પાસે જે સોલ્ટી વોટર છે ધેટ ઇઝ અ મિક્સચર. એની અંદર બે અલગ અલગ ટાઈપના સબસ્ટન્સીસ છે. એ મિક્સચરને તમારે સેપરેટ કરવો છે, ઇટ ઇઝ પોસિબલ. તમારે ફરી પાછું સોલ્ટ અલગ જોઈએ છે, વોટર અલગ જોઈએ છે, ધેટ ઇઝ પોસિબલ. તમે જસ્ટ એ સોલ્ટી વોટરને હીટ કરો તો વોટર ઇવાપોરેટ થઈ જશે અને સોલ્ટ પાછળ વધશે. તો મિક્સચરના બે કમ્પોનન્ટ્સને તમે સેપરેટ કરી શકશો બાય સચ મેથડ્સ. પણ તમે એમ કહો તો ભાઈ મારી પાસે પ્યોર વોટર છે, એ તો સબસ્ટન્સ છે, એ વોટરના કેમિકલ ફોર્મ્યુલા શું છે? H2O. હવે તમે કહો કે સર મને હાઇડ્રોજન અને ઓક્સિજન સેપરેટ કરીને આપો, તો હાઇડ્રોજન અને ઓક્સિજનને તમે ઇવાપોરેશનથી સેપરેટ કરી શકતા નથી. મતલબ કોઈ ફિઝિકલ પ્રોસેસ જેમ કે હીટિંગ છે, બોઇલિંગ છે, ફિલ્ટ્રેશન છે, એનાથી તમે હાઇડ્રોજન અને ઓક્સિજનને સેપરેટ કરી શકતા નથી. સિમ્પલ વસ્તુ છે. સોલ્ટ, તો સોલ્ટ ઇઝ NaCl. તો તમે એમ કહો સર સોલ્ટના Na અને Cl મારે હીટ કરીને અલગ કરવા છે, નોટ પોસિબલ. એના માટે ઇલેક્ટ્રોલાઇસિસ થતું હશે, બીજી ગમે તે મેથડ થતી હશે. કેમિકલ પ્રોસેસીસ પોસિબલ છે, પણ કોઈ પણ નોર્મલ ફિઝિકલ પ્રોસેસથી તમે એક સબસ્ટન્સના ઇન્ડિવિજ્યુઅલ કમ્પોનન્ટ્સને સેપરેટ કરી શકતા નથી. માઇન્ડ વેલ, સબસ્ટન્સ ઇઝ અ પ્યોર થિંગ, ત્યાં કેમિકલ લેવલ આવી જાય છે. મિક્સચર ઇઝ અ ઇમ્પ્યોર થિંગ, ત્યાં એક કરતાં વધારે સબસ્ટન્સીસ છે અને મિક્સચરના કમ્પોનન્ટ્સને તમે ફિઝિકલ પ્રોસેસથી સેપરેટ કરી શકો છો, પણ સબસ્ટન્સ જે વસ્તુનો બનેલો છે એને તમે ફિઝિકલ પ્રોસેસથી સેપરેટ કરી શકતા નથી. આઈ વિલ રીડ ધીસ અગેન. અ સબસ્ટન્સ કેન નોટ બી સેપરેટેડ into other kinds of matter by any physical process. For example, dissolved sodium chloride can be separated from water by the physical process of evaporation. However, sodium chloride is itself a substance and cannot be separated by physical process into its chemical constituents. આમે એક્ઝામ્પલ તમને આપેલો છે. NaCl વોટરમાં ડિઝોલ્વ છે, NaCl અને વોટરને સેપરેટ કરી શકો છો બાય ઇવાપોરેશન. બટ તમે એમ કહો સર આપણે ઇવાપોરેશનથી Na અને Cl
સોડિયમ અને ક્લોરીનને સેપરેટ કરીએ that is not possible. Similarly, sugar is a substance because it contains only one kind of pure matter and its composition is same throughout. બરાબર ને? આ જ પ્રમાણે શુગરને બી આપણે પ્યોર સબસ્ટન્સ કહી શકીએ ભાઈ. શુગર એટલે એમાં શુગર જ છે. શુગર સિવાય બીજું કશું હોવું જોઈએ નહીં. એક સુગરનો મોલિક્યુલ બાજુમાં, બીજો સુગરનો મોલિક્યુલ એની બાજુમાં, ત્રીજો સુગરનો મોલિક્યુલ એન્ડ સો ઓન. Its composition will be same throughout. While soft drink and soil are not single substances. સીધી વસ્તુ છે. સોફ્ટ ડ્રિંક આપણી પાસે છે તો સોફ્ટ ડ્રિંકની અંદર વોટર છે, શુગર છે, કાર્બન ડાયોક્સાઇડ ડિઝોલ્વ હશે. જે આપણે તમે થમ્સઅપ પીજો, થમ્સઅપની અંદર વોટર હશે, શુગર હશે, અલગ અલગ ફ્લેવર હશે અને ઉપર રહીને ગેસ બી ડિઝોલ્વ કર્યો હશે. ઇટ ઇઝ અ મિક્સચર ઓફ વેરિયસ સબસ્ટન્સીસ. તો એને આપણે સિંગલ સબસ્ટન્સ કહી શકીએ. રાઈટ. તો હવે જ્યારે મિક્સચરની વાત થઈ જ રહી છે, સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ ટાઈપ્સ ઓફ મિક્સચર. આપણી આજુબાજુ જનરલી બે ટાઈપના મિક્સચર્સ આપણને જોવા મળશે. રાઈટ. એક તો છે હોમોજીનિયસ મિક્સચર અને બીજા છે હિટેરોજીનિયસ મિક્સચર. હોમોજીનિયસ મિક્સચર એટલે એવા મિક્સચર છે કે જેનો કમ્પોઝિશન થ્રુ આઉટ સેમ હોય. ફોર એક્ઝામ્પલ, તમને સિમ્પલ એક્ઝામ્પલ આપી દઉં કે તમે વોટરની અંદર સોલ્ટ નાખો અને પછી ચમચીથી ફેરવી નાખો તો સોલ્ટ વિલ ડિઝોલ્વ ઇન વોટર. હવે તમે એક નોર્મલ પાણીનો ગ્લાસ લ્યો અને એક પાણીના ગ્લાસની અંદર જેમાં સોલ્ટ ડિઝોલ્વ થયેલું છે એવો પાણીનો ગ્લાસ લ્યો અને બંનેને ટેબલ ઉપર રાખો તો બહારથી જોઈને તમને એની વચ્ચેનો ફેર નહીં ખબર પડે. બરાબર ને? બીકોઝ સોલ્ટ ડિઝોલ્વ થઈ ગઈ છે. ઓકે, ચલો એવો એક્ઝામ્પલ નથી લેવું. સોલ્ટને વોટરમાં ડિઝોલ્વ કરીને તમે એક પાણીનો ગ્લાસ રાખ્યો છે ત્યાં. હવે એમાં તમે ગમે ત્યાંથી એક ચમચી ભરી અને પાણી કાઢો. બરાબર ને? તમે ઉપરથી એક ચમચી પાણી લ્યો, વચ્ચેથી લ્યો ગ્લાસમાં અને એકદમ નીચેથી એક ચમચી લ્યો. તમને બધી જગ્યાએ સોલ્ટનો ટેસ્ટ સરખો આવશે. અમુક લોકોને ડાઉટ હશે, સર ના સોડા પીવું છું ને તો સૌથી નીચે તો સોલ્ટ વધારે હોય છે, એમાં પૂરેપૂરું સોલ્ટ ડિસોલ્વ નથી હોતું. હું એ વસ્તુની વાત કરું છું કે જેની અંદર કમ્પ્લીટલી પૂરેપૂરું સોલ્ટ ડિઝોલ્વ છે. એમાં તમે ગમે તે કોર્નરમાંથી એક ડ્રોપ અથવા તો એક સ્પૂનફુલ વોટર લેશો, તમને બધી જગ્યાએ સરખો ટેસ્ટ આવશે. મતલબ સોલ્ટ વોટરમાં ડિઝોલ્વ થયો છે, યુનિફોર્મલી ડિઝોલ્વ થયો છે. એવું નહીં ક્યાંક વધારે છે ક્યાંક ઓછો છે, બધી જગ્યાએ સરખો ડિઝોલ્વ થયો છે. તો એને આપણે હોમોજીનિયસ મિક્સચર કહીશું. રાઈટ. રિવર્સ સામે બીજો એક્ઝામ્પલ આપણી પાસે છે હિટેરોજીનિયસ મિક્સચર. એમાં બી એક વસ્તુ બીજી વસ્તુની અંદર આપણે ડિઝોલ્વ કરવાની ટ્રાય કરી છે, ડિસ્ટ્રીબ્યુટ કરવાની ટ્રાય કરી છે, બટ એ યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ નથી. ક્યાંક વધારે છે, ક્યાંક ઓછું છે. બરાબર ને? સમવેર ઇટ વિલ બી મોર, સમવેર ઇટ વિલ બી લેસ. એને આપણે હિટેરોજીનિયસ મિક્સચર કહીશું. શું કહીશું આપણે? હિટેરોજીનિયસ મિક્સચર. રાઈટ. તમે તીખા મમરા ખાઓ અને એને પ્રોપરલી મિક્સ ન કરો, ક્યાંક ટમેટા વધારે હોય ને ક્યાંક ટમેટા ઓછા હોય, that is a heterogeneous mixture. Right? Let us see what are homogeneous mixtures and heterogeneous mixture. આ સિમ્પલ એક્ઝામ્પલ જોઈ લ્યો. રાઈટ. તમારી પાસે સેન્ડ છે, એને તમે વોટરમાં ડિઝોલ્વ કરો તો સામે તમે જોઈ શકો છો તમને હિટેરોજીનિયસ મિક્સચર મળશે. ક્યાંક સેન્ડ વધારે હશે, ક્યાંક સેન્ડ ઓછું હશે, બધી જગ્યાએ યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટ નહીં થાય. હા, જ્યાં સુધી તમે સેન્ડને વોટરમાં નાખી અને ચમચીથી ફેરવે રાખશો ત્યાં સુધી તમને એ હોમોજીનિયસ લાગશે. બટ જેવું તમે ફેરવવાનું બંધ કરશો અને એમને મૂકી દેશો એને, બરાબર ને, તો સેન્ડ થોડું થોડું સેપરેટ થતું જશે, વોટર અલગ નીકળતું જશે અને દરેક જગ્યાએ સેન્ડનું ડિસ્ટ્રીબ્યુશન ઇક્વલ નહીં હોય. હાવેવર, જે નીચેની ઇમેજ તમે જોઈ રહ્યા છો કે આપણે શુગરને વોટરમાં ડિઝોલ્વ કરીએ અને એને ફેરવી નાખીએ તો તમે જોઈ શકો છો તમને હોમોજીનિયસ મિક્સચર મળે છે. તમને ક્યાંક ઓછી શુગર, ક્યાંક વધારે શુગર, તમને શુગર વિઝિબલી દેખાતી બી નથી. બરાબર ને? આને આપણે કહીશું હોમોજીનિયસ મિક્સચર. આઈ હોપ ધીસ બોથ આર ક્લિયર. હવે બંનેના થિયોરેટિકલ પોઈન્ટ્સ ઓર ખાસ કરીને બંને વચ્ચેનો ડિફરન્સ આપણે જોઈ લઈએ. So now let us discuss the two types of mixtures which are homogeneous mixtures and heterogeneous mixtures. બંનેને સમજી લઈએ. Right. So let us read about homogeneous mixture. If the component particles of two or more substances are evenly distributed in whole solution, then it is called homogeneous mixture. શું લખેલું છે ત્યાં? Evenly distributed. Right. Just a minute.
Yes. સમજાય છે? If the component particles of two or more substances are evenly distributed in whole solution, then it is called a homogeneous mixture. અને સામે heterogeneous mixture વાંચીએ. The solution in which solute particles do not dissolve but seen differently is called heterogeneous mixture. જે સોલ્યુશનની અંદર આપણે બીજો કોઈ કમ્પોનન્ટ નાખીએ અને બીજો કોઈ કમ્પોનન્ટ પૂરેપૂરી રીતના ડિઝોલ્વ ન થાય અને અલગથી આપણને દેખાય એને આપણે heterogeneous mixture કહેશું. સોલ્યુટ વર્ડ સાંભળીને થોડું કન્ફ્યુઝન થયું હશે. ડોન્ટ બી કન્ફ્યુઝડ, હમણાં આપણે વાંચી લઈશું. મતલબ વોટરની અંદર તમે સોલ્ટ ડિઝોલ્વ કરો છો તો વોટરને સોલ્વેન્ટ કહેવાય, સોલ્ટને સોલ્યુટ કહેવાય. સેન્ડને તમે વોટરમાં ડિઝોલ્વ કરવાની ટ્રાય કરો છો તો સેન્ડને સોલ્યુટ કહેવાય, વોટરને સોલ્વેન્ટ કહેવાય. તો હવે મારા ખ્યાલથી ક્લિયર હશે, બરાબર ને? જે સોલ્યુશનની અંદર સોલ્યુટના પાર્ટિકલ્સ પૂરેપૂરી રીતના ડિઝોલ્વ નથી થતા એને આપણે heterogeneous mixture કહીશું. ફાઇન. અગેન homogeneous mixture માં વાંચીએ. The solute particles in homogeneous mixture are not visible while the particles of the heterogeneous mixture are visible. સીધો રૂલ છે. તમે શુગરને વોટરમાં ડિઝોલ્વ કરો, જ્યાં સુધી સુગર વોટરમાં ડિઝોલ્વ નથી થઈ ત્યાં સુધી એના પાર્ટિકલ્સ તમને દેખાશે. બટ એક વાર શુગર ડિઝોલ્વ થઈ ગઈ તો એના પાર્ટિકલ્સ ગાયબ થઈ ગયા, પછી તમને એ શુગરના પાર્ટિકલ્સ જોવા મળવાના નથી. બટ જ્યારે તમે સેન્ડને વોટરમાં ડિઝોલ્વ કરો છો તો સેન્ડના પાર્ટિકલ અંદર ડિઝોલ્વ જ નથી થતા, તો યુ કેન સી ધેમ, they are visible to you. So particles of homogeneous mixture are not visible while particles of heterogeneous mixture are visible. Right? Third point, particles cannot scatter light in homogeneous mixture, and in heterogeneous mixture particles can scatter light. એટલે તમે સુગરનું સોલ્યુશન છે એની બહાર તમે ટોર્ચથી લાઇટ નાખો તો તમને લાઇટનો પાથ નહીં દેખાય. લાઇટ વિલ ઇઝીલી પાસ થ્રુ ધી સોલ્યુશન. એ કોઈ પાર્ટિકલ સાથે વચ્ચે સ્ટ્રાઇક થવાની નથી. બટ તમે એ જ ટોર્ચ લાઇટને આ સેન્ડ વાળા મિક્સચરમાં નાખવાની ટ્રાય કરશો, બરાબર ને? તો ત્યાં પાર્ટિકલ છે એ લાઇટને સ્કેટર કરશે, બીકોઝ પાર્ટિકલની સાઇઝ મોટી છે, એ ડિઝોલ્વ થયા નથી. એ શું છે એના માટે બી હમણાં તમને નેક્સ્ટ સ્લાઇડમાં એક વિડીયો દેખાડું છું, બરાબર ને? બહુ ક્લિયરલી કહી દઉં છું, વિડીયો મને યુટ્યુબ પરથી મળેલો છે, મેં સાચવીને રાખેલો છે. વિડીયોનો જ સાઉન્ડ તમને આવશે, 2 મિનિટ માટેનો નાનકડો વિડીયો છે. એ જોશો એટલે તમને સમજાઈ જશે કે હોમોજીનિયસ મિક્સચર શું છે અને હિટ્રોજીનિયસ મિક્સચર શું છે, બરાબર ને? અને ટાઈપ્સ ઓફ સોલ્યુશન બી ખબર પડી જશે. આપણે આના પછી આગળ સોલ્યુશન, સસ્પેન્શન અને કોલોઇડ્સ ભણવાના છે. અલગ અલગ ટાઈપના સોલ્યુશન છે, બરાબર? નોર્મલ સોલ્યુશન છે ને એ હોમોજીનિયસ મિક્સચર છે, જ્યારે તે સસ્પેન્શન છે, કોલોઇડ્સ છે, એ હિટ્રોજીનિયસ મિક્સચર છે. મસ્ત વિડીયો આવશે, એ જોઈ લેજો હમણાં. લાસ્ટ પોઈન્ટ એક્ઝામ્પલ છે સોલ્ટ ઓર સુગર સોલ્યુશન, અને સેકન્ડ એક્ઝામ્પલ આમાં છે ચોક પાવડર ઇન વોટર. એ વોટરમાં સોલ્યુબલ નહીં હોય, ચોક પાવડર છે એ વોટરમાં ડિઝોલ્વ નહીં થાય, તો that is again heterogeneous mixture. So now let us see that video, બરાબર ને? અને સોલ્યુશન શું છે, સસ્પેન્શન શું છે અને કોલોઇડ શું છે એ વિડીયો જોઈ લો એટલે સમજાઈ જશે. જો આપણે અત્યારે મિક્સચરની 2 ટાઈપ જોઈ લીધી, હોમોજીનિયસ એન્ડ હિટ્રોજીનિયસ. એ બંને વચ્ચેનો ડિફરન્સ આપણને ક્લિયર છે. હવે આપણે જોવાનો છે ટાઈપ્સ ઓફ સોલ્યુશન. ટાઈપ્સ ઓફ સોલ્યુશન મતલબ એક સબસ્ટન્સને બીજા સબસ્ટન્સમાં નાખવું, ડિઝોલ્વ કરવાની ટ્રાય કરું, તો ત્યારે હોમોજીનિયસ મળશે, ત્યારે હિટ્રોજીનિયસ મિક્સચર મળશે. આવા ટોટલ મારી પાસે અલ્ટિમેટલી 3 ટાઈપના મિક્સચર છે. એક છે સોલ્યુશન, એક છે સસ્પેન્શન અને એક છે કોલોઇડ, બરાબર છે? આ ત્રણેય શું છે એ આપણે ડિરેક્ટલી ભણીએ એના પહેલા એના વિશે એક પ્રેક્ટિકલ વિડીયો જોઈ લઈએ કે રિયલ લાઈફમાં સોલ્યુશન શું છે, સસ્પેન્શન શું છે, કોલોઇડ શું છે. એ એકવાર આપણે જોઈ લઈએ ને પછી આપણે ટેક્સ્ટબુકની અંદરથી સોલ્યુશન, સસ્પેન્શન અને કોલોઇડ્સને ભણશું, રાઈટ? સો લેટ અસ સી ધેટ વિડીયો. Welcome to our video of suspensions, solutions, and colloids with me, Will Nye the Science Guy, and Sean. First up is solution. A solution is a homogeneous mixture of 2 or more substances. It is always transparent and light can pass through with no scattering from solute particles. Here's an example of a solution.
An example would be mixing sugar and water. And then for solution, light can easily pass through the cup. Wow, that's amazing, Sean. All right, next up is suspension. A suspension is a mixture containing large dispersed solid particles that can settle out or be separated by filtration. An example of suspension would be mixing oil and water. For suspension, the particles easily separate and light can easily pass through. Alright, and the last one is colloid. A colloid is a mixture containing solid particles small enough to remain suspended and not settle out. An example of colloid would be mixing mayonnaise and water. For colloids, light is very hard to pass through. See, you can't see the light. Alright, thank you for joining us. And this has been Science with Will Nye the Science Guy and Sean. Welcome to our So I hope the video is very much clear to you. તમને કોઈ હવે ડાઉટ નહીં હોય તે સોલ્યુશન કોને કહેવાય, સસ્પેન્શન કોને કહેવાય અને કોલોઇડ્સ કોને કહેવાય. So now let us individually discuss the solutions, the suspensions and the colloids. એક પછી એક આપણે એમને ડિસ્કસ કરીએ અને લાસ્ટમાં બધાની સમરી જોઈએ કે ભાઈ આ બધાની પ્રોપર્ટીઝ શું છે. જનરલી બધા લોકો અલગ અલગ પ્રોપર્ટી ભણાવતા હોય છે, બટ આપણે ત્રણેયની પ્રોપર્ટી સૌથી છેલ્લે એક સાથે જોશું. તો આપણને ક્લિયર થઈ જાય કે ત્રણેયની વચ્ચેના ડિફરન્સીસ બી શું છે અને ત્રણેયની પ્રોપર્ટીઝ બી શું છે. રાઈટ, સો એઝ યુ કેન સી ઓન યોર સ્ક્રીન આઈ હેવ શોન અ સોલ્યુશન. તમે જોઈ શકો છો બ્લુ કલરનું બેકગ્રાઉન્ડ છે, વોટર છે, દેટ ઇઝ સોલ્વેન્ટ, અને એની અંદર આ ઓરેન્જ કે ગ્રીન કલરના પાર્ટિકલ્સ ડિઝોલ્વડ છે, દેટ ઇઝ સોલ્યુટ. તમે જોઈ શકો છો સોલ્યુટની ક્વોન્ટિટી ઓછી છે, સોલ્વેન્ટની ક્વોન્ટિટી વધારે છે. જો સોલ્યુટ સોલ્વેન્ટમાં ડિઝોલ્વ થઈ જાય, ગાયબ થઈ જાય, અત્યારે આપણે બતાવ્યો છે, બટ જનરલી એ ડિઝોલ્વ થઈ જશે. જો એ ડિઝોલ્વ થઈ જાય તો એને સોલ્યુશન કહેવાશે. જો ડિઝોલ્વ ન થાય અને તમે નોર્મલ આંખથી જોઈ શકતા હોય તો એને સસ્પેન્શન કહેવાશે. અને જો ડિઝોલ્વ ન થાય પણ એવું લાગે કે ડિઝોલ્વ થઈ ગયું છે, પાર્ટિકલ્સ આમ ક્યારેક દેખાશે ક્યારેક નહીં દેખાય, વિઝિબલ આઈથી જોવામાં પ્રોબ્લેમ થશે, તો એને કોલોઇડ્સ કહેશું. કોલોઇડ્સ છે ને એ સોલ્યુશન અને સસ્પેન્શનની વચ્ચેનો છે હિટ્રોજીનિયસ બટ દેખાય છે હોમોજીનિયસ જેવું. તો કોલોઇડ વિશે ભણવું થોડુંક વધારે જરૂરી છે. ડિસ્કસ કરશું એ બી આપણે, બટ લેટ અસ સી what is given about solutions in our textbook. A solution is a homogeneous mixture of two or more substances. સીધું લખ્યું છે, એને કયો વર્ડ યુઝ કર્યો છે, હોમોજીનિયસ. હોમોજીનિયસ એટલે સમજી લેવાનું કે આ જે બે કે ત્રણ સબસ્ટન્સીસ છે એ એકબીજામાં ડિઝોલ્વ થઈ ગયા છે. ડિઝોલ્વ થઈ ગયા છે તો ડેફિનેટલી એમનો કમ્પોઝિશન યુનિફોર્મ હશે. હેન્સ સોલ્યુશન ઇઝ અ હોમોજીનિયસ મિક્સચર. Usually, we think of a solution as a liquid that contains either a solid, liquid or gas dissolved in it. સીધી વાત છે ને, જનરલી આપણે જ્યારે સોલ્યુશન શબ્દ સાંભળીએ, whenever we listen the word solution, આપણા મગજમાં પહેલો ઇમ્પેક્ટ શું છે કે ભાઈ કોઈ લિક્વિડ છે. હવે એ લિક્વિડની અંદર કાં તો કોઈ સોલિડ ડિઝોલ્વ કરેલો હશે, કાં તો કોઈ લિક્વિડ ડિઝોલ્વ કરેલો હશે, ઓર કોઈ ગેસ ડિઝોલ્વ કરેલો હશે, બટ ફાઇનલી આપણને ઓવરઓલ એક લિક્વિડ જ મળશે. આપણે સોલ્યુશન વિશે જનરલી એવું વિચારેલું હોય કે સોલ્યુશનનો સ્ટેટ લિક્વિડ હશે. એવું નથી, સોલ્યુશન સોલિડ બી હોઈ શકે છે.
સોલ્યુશન ગેસ બી હોઈ શકે છે. જો એક્ઝામ્પલ આપ્યા છે, વી હેવ સોલિડ સોલ્યુશન્સ કોલ્ડ એલોઇઝ. એલોઇઝ એટલે એક સોલિડ છે, બીજો સોલિડ છે, બેયને મેલ્ટ કરો, મિક્સ કરો પ્રોપરલી, હોમોજીનિયસલી મિક્સ કરો અને ફરી પાછું એને ઠંડુ પાડો. તો હવે જે તમને મળ્યું દેટ ઇઝ સોલિડ સોલ્યુશન. બરાબર ને? શું મળી ગયું છે તમને? સોલિડ સોલ્યુશન. એક સોલિડ સબસ્ટેન્સ બીજા સોલિડ સબસ્ટેન્સની અંદર પૂરેપૂરી રીતના મિક્સ થઈને ડિઝોલ્વ થઈ ગયો છે. એને શું કહેશું આપણે? અલોઇઝ. સેકન્ડ છે ગેસિયસ સોલ્યુશન, ધેટ ઇઝ એર. વોટ ઇઝ એર? ઘણા બધા ગેસીસ એકબીજા સાથે મિક્સ થઈ ગયા છે, બટ એટમોસ્ફિયરમાં તો આપણને ક્યાંય દેખાતા નથી કે અહીંયા ગેસ અલગ છે, અહીંયા ગેસ અલગ છે, અહીંયા ગેસ અલગ છે. દે આર ડિઝોલ્વડ ઇનટુ ઈચ અધર. સો એવું નથી કે સોલ્યુશન લિક્વિડ જ હોય. સોલ્યુશન સોલિડ બી હોઈ શકે છે, સોલ્યુશન ગેસ બી હોઈ શકે છે, ડિપેન્ડિંગ અપોન ધ ટાઈપ ઓફ કમ્પોનન્ટ ધોઝ આર મિક્સિંગ. બટ જનરલી મેજોરિટીલી આપણે એવું જ જોશું કે સોલ્યુશન્સ લિક્વિડ હશે. એ લિક્વિડની અંદર કોઈ બીજો સોલિડ લિક્વિડ ગેસ મિક્સ કરેલો હશે. આપણે એક્ઝામ્પલ બી જોશું હમણાં. In solution, there is homogeneity at the particle level. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે. સોલ્યુશનની અંદર પાર્ટિકલ લેવલ ઉપર હોમોજીની છે. પાર્ટિકલ લેવલ ઉપર હોમોજેનિટી છે, એનો મીનિંગ શું છે? વોટ ડુ યુ મીન બાય ધીસ? મતલબ પાર્ટિકલ્સ યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટ થયેલા છે. એક સોલ્યુટના પાર્ટિકલની આજુબાજુ ઘણા બધા સોલ્વેન્ટના મોલિક્યુલ્સ છે, ફરી પાછા એક સોલ્યુટના મોલિક્યુલની આજુબાજુ ઘણા બધા સોલ્વેન્ટના મોલિક્યુલ્સ છે. આ ઇન્ડિવિજ્યુઅલ પાર્ટિકલ લેવલ ઉપર યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશન છે. હેન્સ વી કેન સે ધેટ in solutions there is homogeneity at particle level. Let us have the definition of solvent. The component of solution that dissolves the other component in it is called solvent. અત્યારે બ્રેકેટ ન વાંચતા, બ્રેકેટ સિવાયનું જ વાંચીએ. The component of solution that dissolves the other component in it is called solvent. જે કમ્પોનન્ટ બીજા બધાને પોતાની અંદર ડિઝોલ્વ કરશે એને આપણે સોલ્વેન્ટ કહેશું. જનરલી આપણે સોલ્વેન્ટ તરીકે વોટરને ઓળખીએ છીએ કે વોટરની અંદર સોલ્ટ નાખો તો સોલ્ટ ડિઝોલ્વ થઈ જશે, તો વોટરને શું કહેવાય? સોલ્વેન્ટ. બરાબર ને? જ્યારે આપણે કોઈ વસ્તુ વોટરમાં ડિઝોલ્વ ન થતી હોય તો આપણે એને કેરોસીનમાં નાખીએ છીએ, એ કેરોસીનમાં ડિઝોલ્વ થઈ જશે, તો કેરોસીન શું છે? સોલ્વેન્ટ છે. એવો સબસ્ટન્સ કે જેની અંદર બીજા બધા સબસ્ટન્સ ડિઝોલ્વ થઈ જતા હોય એને આપણે સોલ્વેન્ટ કહેશું. એન્ડ જનરલી ઇટ ઇઝ મોર ઇન ક્વોન્ટિટી. બરાબર ને? એનું પ્રમાણ વધારે હશે, એની ક્વોન્ટિટી વધારે હશે કમ્પેર્ડ ટુ સોલ્યુટ. તો સોલ્યુટ શું છે એ તો અંદાજો આવી ગયો. ધ કમ્પોનન્ટ ઓફ સોલ્યુશન ધેટ ઇઝ ડિઝોલ્વડ ઇન સોલ્વેન્ટ. જે વસ્તુને આપણે સોલ્વેન્ટમાં ડિઝોલ્વ કરીએ છીએ એને આપણે શું કહેશું? સોલ્યુટ. એન્ડ ઇટ ઇઝ જનરલી પ્રેઝન્ટ ઇન લેસર ક્વોન્ટિટી. તો આ ડેફિનેશન્સ સોલ્યુટ અને સોલ્વેન્ટની બંને ઇમ્પોર્ટન્ટ છે. પ્લીઝ આને યાદ રાખજો. ફાઇન, લેટ અસ મૂવ અહેડ. બરાબર છે? હવે આપણે જોઈ લઈએ એક્ઝામ્પલ્સ ઓફ સોલ્યુશન જે ટેક્સ્ટબુકમાં આપેલા છે. A solution of sugar in water is a solid in liquid solution where sugar is the solute and water is the solvent. આપણને ખ્યાલ જ છે. બરાબર છે? વોટરની અંદર શુગર નાખો, ચમચીથી ફેરવી નાખો તો શુગર ડિઝોલ્વ થઈ જશે. A solution of iodine in alcohol known as tincture of iodine has iodine as solute and alcohol as solvent. સમજો, અહીંયા વોટર નથી, અહીંયા શું છે? આલ્કોહોલ છે. આયોડિન એક સોલિડ સબસ્ટન્સ છે, એને તમે આલ્કોહોલમાં ડિઝોલ્વ કરો છો તો એ તમને આયોડિનનું સોલ્યુશન મળશે, જેને આપણે ટિંક્ચર ઓફ આયોડિન નામે ઓળખીએ છીએ. તો આ 1 માર્ક ક્વેશ્ચન માટે ઇમ્પોર્ટન્ટ બની જશે કે વોટ ઇઝ ટિંક્ચર ઓફ આયોડિન? ટિંક્ચર ઓફ આયોડિન હેઝ આયોડિન એઝ સોલ્યુટ એન્ડ આલ્કોહોલ એઝ સોલ્વેન્ટ. બરાબર છે? આ જુઓ તમે, આયોડિન છે ભાઈ પાસે, એ જે આયોડિન છે એ એને ફ્લાસ્કમાં નાખેલો છે અને બાજુમાં એક લાંબુ સિલિન્ડર ભરેલું છે, આલ્કોહોલનું છે. એને તમે આયોડિનની અંદર નાખશો તો આયોડિન આલ્કોહોલની અંદર ડિસોલ્વ થઈ જશે and we will get tincture of iodine. Next is example of aerated drinks like soda, water, etc. are gas in liquid solution. સિમ્પલ વસ્તુ છે. તમે સોડા પીઓ છો, થમ્સઅપ પીઓ છો, જે કંઈ બી સોફ્ટ ડ્રિંક્સ પીઓ છો, કાર્બોનેટેડ શું છે? વોટરની અંદર હાઈ પ્રેશર ઉપર કાર્બન ડાયોક્સાઇડ નાખવામાં આવે છે તો ટેમ્પરરીલી એ કાર્બન ડાયોક્સાઇડ વોટરની અંદર ડિઝોલ્વ થઈ જાય છે. I will use the word temporarily. જ્યાં સુધી એ બોટલ બંધ છે, કાર્બન ડાયોક્સાઇડની ઉપર હાઈ પ્રેશર છે ત્યાં સુધી. જેવી તમે એ બોટલને ખોલશો તો પ્રેશર રિલીઝ થઈ જશે,
પ્રેશર રિલીઝ થઈ જશે તો ગેસ ફરી પાછો બહાર આવી જાય છે. એટલે જ જ્યારે આપણે કાર્બોનેટેડ ડ્રિંક્સની બોટલ ખોલીએ છીએ તો આમ અવાજ આવે છે ગેસ બહાર આવવાનો. વાય? ગેસને તમે હાઈ પ્રેશર ઉપર ડિઝોલ્વ કરેલો છે. ઇમેજમાંથી ક્લિયર થશે. જ્યારે બોટલ બંધ છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અંદર ડિઝોલ્વ છે, જે આપણને દેખાતો નથી. બટ જેવી આપણે બોટલ ઓપન કરશું, તમે બોટલની અંદર બબલ્સ જોઈ શકશો. તો એ બબલ્સ શું છે? ધેટ બબલ્સ ઇન્ડિકેટ those bubbles indicate that carbon dioxide is being released, which was dissolved. So again, this is an example of solution of gas dissolved in liquid. And finally, we have the example of air કે એક ગેસની અંદર બીજા ઘણા બધા gases mixed છે. So air is again a homogeneous mixture and two main constituents are oxygen and nitrogen. Oxygen 21% છે, nitrogen 78% છે. And apart from that, there are other gases like carbon monoxide, carbon dioxide અને બીજા ઘણા બધા gases કે જે ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં છે. But majority we have 21% oxygen and 78% of nitrogen. So I hope these are the different examples of solution which are clear to you. Let us now study about the suspensions and colloids. Alright, so let us now read about the suspension. તો આપણે જોયેલું છે વિડીયોમાંથી આપણને બધું જ ક્લિયર છે. ડિરેક્ટલી આપણે આગળ વધીએ. રાઈટ? A suspension is a heterogeneous mixture in which the solute particles do not dissolve but remain suspended throughout the bulk of the medium. એક જે સોલ્યુટ છે એને તમે સોલ્વેન્ટમાં નાખો છો તો એ એની અંદર ડિઝોલ્વ નહીં થાય, એની અંદર ગાયબ નહીં થઈ જાય, બટ ઇટ વિલ રિમેન સસ્પેન્ડેડ. આપણે જોયું તો આપણે સેન્ડને વોટરમાં નાખીએ, ઓર આપણે જે વિડીયો હમણાં જોયો એની અંદર આપણે ઓઇલને વોટરમાં નાખતા હતા તો ઓઇલ વોટરની અંદર ડિઝોલ્વ નહોતું થતું, બરાબર ને? જ્યાં સુધી આપણે ફેરવતા હતા ત્યાં સુધી ડિસ્ટ્રીબ્યુટ થતું હતું, ત્યાં સુધી સસ્પેન્ડ થતું હતું. જેવું આપણે ડિઝોલ્વ કરવાનું મૂકી દઈએ, તે સ્ટરિંગ કરવાનું મૂકી દઈએ તો ઓઇલ વોટરમાંથી સેપરેટ થઈ જતું હતું. તો જ્યાં સુધી તમે સ્ટર કરશો ત્યાં સુધી એ સસ્પેન્ડેડ રહેશે. આનું નામ છે સોલ્યુશન. જે આપણે કફ સિરપ પીએ છીએ ને જનરલી, એ મેજોરિટીલી સસ્પેન્શન્સ હોય છે. એટલે જ એની ઉપર લખેલું હોય છે બોટલની ઉપર, શેક વેલ બિફોર યુઝ. વાય? જો તમે એ બોટલને એમને પડી રહેવા દો છો તો એની અંદર જે મેડિસિન છે, જે સોલિડ પાર્ટિકલ્સ છે, એ નીચે જમીન પર તળિયા પર બેસી જાય છે. બરાબર છે ને? વાય? એ દવા સોલ્વેન્ટની અંદર પૂરેપૂરી રીતના ડિઝોલ્વ નથી થઈ. જ્યારે તમે એને શેક કરો છો તો અગેન એ જે દવા છે એ પૂરેપૂરા સોલ્વેન્ટની અંદર ડિસ્ટ્રીબ્યુટ થાય છે, સસ્પેન્ડ થાય છે, અને પછી તમે એમાંથી ચમચી ભરીને પી જાવ છો. ધેટ ઇઝ ટિપિકલ એક્ઝામ્પલ ઓફ સસ્પેન્શન. બરાબર છે? હમણાં આપણે એની બધી પ્રોપર્ટીઝ જોઈએ. નેક્સ્ટ ઇઝ કોલોઇડ્સ. બરાબર છે? સોલ્યુશન સસ્પેન્શનની અંદર જેમ સોલ્યુટ અને સોલ્વેન્ટ હોય છે, એમ કોલોઇડ્સની અંદર સોલ્યુટને આપણે ડિસ્પર્સ્ડ ફેઝ કહીશું અને સોલ્વેન્ટને આપણે ડિસ્પર્ઝન મીડિયમ કહીશું. આ મગજમાં રાખજો. સોલ્યુટની જગ્યાએ શું હશે? ડિસ્પર્સ્ડ ફેઝ. સોલ્વેન્ટની જગ્યાએ શું હશે? ડિસ્પર્ઝન મીડિયમ. કોલોઇડ્સ છે ને એ આમ એવી વસ્તુ છે કે જે દૂરથી આપણને હોમોજીનિયસ લાગે, જોવાથી બહારથી હોમોજીનિયસ લાગે કે ના આમાં તો પાર્ટિકલ્સ ઇવનલી ડિસ્ટ્રીબ્યુટેડ છે, બટ છે હિટ્રોજીનિયસ. પાર્ટિકલ્સ ખરેખર અંદર ડિઝોલ્વ થતા નથી. ફેર એટલો છે કે સસ્પેન્શનને જ્યારે આપણે એમને રાખીએ તો એના પાર્ટિકલ્સ છે ને એ નીચે સેટલ થઈ જાય છે, પણ કોલોઇડ્સમાં પાર્ટિકલ ડિઝોલ્વ નથી થયા છતાં બી નીચે સેટલ થતા નથી. આ એક જ ડિફરન્સ છે. બરાબર છે? પ્રોપર્ટીઝ જોશું એટલે ખ્યાલ આવી જશે. The components of colloidal solution are dispersed phase and the dispersion medium. સોલ્યુટની જગ્યાએ શું આવી જશે? ડિસ્પર્સ્ડ ફેઝ આવી જશે અને સોલ્વેન્ટની જગ્યાએ આવી જશે ડિસ્પર્શન મીડિયમ. The solute light component or the dispersed particles in a colloid form the dispersed phase. The component in which dispersed phase is suspended is known as dispersion medium. You can see word use કરેલો છે suspended. બરાબર છે? The dispersed phase is suspended in the dispersing medium. Suspended એટલે ડિઝોલ્વ નથી થયો. રાઈટ? આમાં કેવું છે કે સસ્પેન્શનની અંદર યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટ નથી થતા. જ્યાં સુધી હલાવો છો ત્યાં સુધી યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટ થયા છે.
અહીંયા તો તમે નવી હલાવો ને તો બે યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ રહેશે પણ સેપરેટ નહીં થાય. અહીંયા મૂક્યા પછી સેપરેટ થઈ જશે, અહીંયા મૂક્યા પછી સેપરેટ નહીં થાય. But again both of them are heterogeneous. Due to relatively smaller size of particles as compared to that of a suspension, the mixture appears to be homogeneous. આની પાર્ટિકલ સાઇઝ સસ્પેન્શનના પાર્ટિકલ સાઇઝથી ઓછી છે તો એ દૂરથી આપણને હોમોજીનિયસ લાગશે. The mixture appears to be homogeneous, but actually a colloidal solution is a heterogeneous mixture. For example, milk. મિલ્કને આપણે જોઈએ બહારથી આપણને કેવું દેખાય છે? યુનિફોર્મ, બધી જગ્યાએ સરખું દેખાય છે, બટ ખરેખર એવું નથી. મિલ્ક ઇઝ અ ટિપિકલ એક્ઝામ્પલ ઓફ કોલોઇડ. મિલ્કની અંદર બી નાના નાના પાર્ટિકલ્સ છે જે ડિઝોલ્વ નથી થયા, બટ બહારથી એવું જ લાગે કે ડિઝોલ્વ થયા છે. હવે તમે મિલ્કનો એક ગ્લાસ ભરી અને સાઈડમાં મૂકી દો, બરાબર ને, તો એના પાર્ટિકલ સેપરેટ નહીં થાય. એવું નહીં કે સોલિડ પાર્ટિકલ નીચે બેસી જાય ને લિક્વિડ હોય બધું ઉપર બેસી જાય, એ યુનિફોર્મલી જ રહેશે. બટ એ જ મિલ્કને તમે કન્ટિન્યુઅસલી ફેરવો, તમે એનું સેન્ટ્રીફ્યુજ કરો, તો મિલ્કમાંથી તમે દહીં બનાવી શકો છો. ઇટ મીન્સ દેટ ધ કમ્પોનન્ટ્સ વિલ ગેટ સેપરેટેડ જો તમે એને કોઈ ફિઝિકલ પ્રોસેસમાં ઇન્વોલ્વ કરાવશો તો. બટ એમને તમને બહારથી તો એ હોમોજીનિયસ જ લાગે. કોઈ બી ના માને મિલ્ક જોઈને ત્યાં હિટ્રોજીનિયસ છે, બટ કેમિકલી ઇટ ઇઝ હિટ્રોજીનિયસ. એટ મોલિક્યુલર લેવલ ઇટ ઇઝ હિટ્રોજીનિયસ. બહારથી જોવામાં એનો અપિયરન્સ હોમોજીનિયસ છે, રાઈટ? Let us study something more about colloids. Because of the small size of the colloidal particles, we cannot see them with naked eyes. But these particles can easily scatter a beam of visible light. This scattering of beam of light is called Tyndall effect after the name of scientist who discovered this effect. કોલોઇડના પાર્ટિકલ ડિઝોલ્વ નથી થતા, બટ એટલા બધા નાના છે કે આપણે નોર્મલ આંખથી એને જોઈ શકતા નથી. જો પાછું રિપીટ કરું છું, સોલ્યુશનના પાર્ટિકલ તો નોર્મલ આંખથી દેખાવાનો સવાલ જ ઉભો નથી થતો. વાય? એ ડિઝોલ્વ થઈ ગયા છે. સસ્પેન્શનના પાર્ટિકલ્સ આપણને દેખાય છે, એ ડિઝોલ્વ જ નથી થયા, એની સાઇઝ મોટી છે. કોલોઇડના જે પાર્ટિકલ છે જેને આપણે ડિસ્પર્સ્ડ ફેઝ કહીએ છીએ, એ બી ડિસ્પર્ઝન મીડિયમમાં ડિઝોલ્વ નથી થયા, ડિસ્ટ્રીબ્યુટ થયા છે, બટ એની પાર્ટિકલની સાઇઝ એટલી બધી નાની છે કે આપણે એને નોર્મલ આંખેથી જોઈ શકતા નથી. બટ જ્યારે આ કોલોઇડના પાર્ટિકલની ઉપર આપણે લાઇટ ઇમ્બ્રાઇબ કરશું, whenever we make a beam of visible light to fall on colloidal particles, એ કોલોઇડના પાર્ટિકલ લાઇટને સ્કેટર કરશે, લાઇટને ફેલાવશે, તો એ લાઇટના પાર્ટિકલનો આપણને ટ્રેસ દેખાશે, બરાબર ને? પાર્ટિકલ્સ આપણને દેખાશે બીકોઝ એ લાઇટ સ્કેટર થાય છે. આ ઇફેક્ટને ટિન્ડાલ ઇફેક્ટ કહેવાય. આ ટિન્ડાલ ભાઈએ ગોતેલી હતી, બરાબર છે? આવું આપણે રૂમમાં બી જોઈએ છે. આમ નળિયાવાળું ઘર હોય જૂના જમાનાનું, એમાં આમ ક્યાંકથી અંધકારવાળો રૂમ હોય અને ત્યાં એક નાનકડા હોલમાંથી સનલાઇટ અંદર આવતી હોય તો આપણે આમ સનલાઇટના પાર્ટિકલ્સ જોઈ શકતા હોય. આપણી ઘરે બી ઘણી વાર વિન્ડોમાંથી આમ રૂમ બંધ હોય પૂરેપૂરો અને ખાલી એક વિન્ડો ખુલી હોય અને એમાંથી જો સનલાઇટ અંદર આવતી હોય ત્યારે ત્યારે આપણને એવું દેખાય કે પાર્ટિકલ્સ અહીંયાથી ફરે છે, બરાબર ને? એને ટિન્ડાલ ઇફેક્ટ કહેવાય. Tyndall effect can also be observed when a fine beam of light enters a room through a small hole. હમણાં મેં એક્ઝામ્પલ આપેલું છે. This happens due to scattering of light by the particles of dust and smoke in the air. એરની અંદર ડસ્ટના પાર્ટિકલ્સ બી છે, સ્મોકના પાર્ટિકલ્સ બી છે. જનરલી આપણને નથી દેખાતા. તમારી આજુબાજુ નોર્મલી તમને ડસ્ટ કે સ્મોકના પાર્ટિકલ આમ નોર્મલ આંખેથી નહીં દેખાય, એની સાઇઝ બહુ ઓછી છે. બટ જ્યારે એની ઉપર સનલાઇટ પડશે ત્યારે તમને નાના નાના પાર્ટિકલ્સ દેખાશે. That is Tyndall effect. Tyndall effect can be observed when sunlight passes through the canopy of dense forest. In forest, mist contains tiny droplets of water which act as particles of colloid dispersed in air. હવે આ સેન્ટેન્સ અહીંયા છે, બટ તમને સમજાણું નહીં હોય, તમને ઇમેજ બતાવું એટલે સમજાઈ જશે. જો આ ઇમેજ, ફોરેસ્ટમાં તમે જાઓ, ટ્રેકિંગ કરવા જાઓ તો આમ શું કહેવાય, ટ્રીઝની વચ્ચેથી જે સનરેઝ આવતી હોય એનો ટ્રેસ તમને દેખાતો હોય, આમ સીધી સ્ટ્રેટ લાઈન તમને દેખાતી હોય. શું છે આ? ટિન્ડાલ ઇફેક્ટ છે. પાર્ટિકલ્સ ત્યાં નોર્મલી બી હોય જ છે, બટ આપણને નોર્મલી દેખાતા નથી. જ્યારે એમાંથી સનલાઇટ પાસ થાય છે ત્યારે લાઇટનું સ્કેટરિંગ થાય છે અને તમને પાર્ટિકલ્સ દેખાતા હોય. તો ડેન્સ ફોરેસ્ટમાં ટ્રીઝની કેનોપીમાંથી તમને આવી રીતના ટિન્ડાલ ઇફેક્ટ દેખાશે. એનો રીઝન આ છે. જો અહીંયા તમારી પાસે બે વસ્તુ છે, એક છે એ અને એક છે બી. જે સોલ્યુશન એ છે ને, that is typical
નોર્મલ સોલ્યુશન હોમોજીનિયસ છે, એની અંદરથી લાઇટ પાસ કરો છો, નોર્મલી લાઇટ પાસ થઈ જાય છે, તમને એની સોલ્યુશનની અંદર કોઈ લાઇટ દેખાશે નહીં, લાઇટ વિલ ઇઝીલી પાસ. મતલબ સોલ્યુશનની અંદર તમને લાઇટ દેખાશે બટ કોઈ પાર્ટિકલ નહીં દેખાય. એવું ન સમજતા કે લાઇટ ગાયબ થઈ જશે. સમજો આ વસ્તુને. લાઇટ પાસ થશે, ક્લિયરલી પાસ થશે, પણ વચ્ચે તમને કોઈ પાર્ટિકલ સ્કેટર થયેલો નહીં દેખાય. બટ જ્યારે તમે એને એક કોલોઇડના સોલ્યુશનમાંથી પાસ કરો છો તો લાઇટનો જે પાથ હશે that will be visible to you while particles will scatter them. તો આ બી તમે કોઈ વિડીયો જોવો હોય તો સર્ચ કરીને જોઈ શકો છો, સ્કેટરિંગ ઓફ લાઇટ બાય સોલ્યુશન, સસ્પેન્શન એન્ડ કોલોઇડ્સ. તો તમને ત્રણેયની કમ્પેરિઝન કરતો વિડીયો બતાવશે. અત્યારે મેં અહીંયા ઇન્વોલ્વ નથી કરેલું બીકોઝ આપણે એક દિવસનું કામ બાકી હતું, તો આ વિડીયો લેક્ચરની અંદર હું 2 દિવસનું કામ પૂરું કરી રહ્યો છું ત્યાં. બરાબર. જનરલી હું હોમોજીનિયસ હિટરોજીનિયસ મિક્સચર ઉપર ઉભો રહી જાઉં છું, બટ આજે આપણે સસ્પેન્શન, સોલ્યુશન, કોલોઇડ બી સાથે જોઈએ છે, એટલે મેં વિડીયો અહીંયા ઇન્વોલ્વ કરેલો નથી. તો આ ઇમેજમાંથી તમને ક્લિયર હોવું જોઈએ કે સોલ્યુશનમાં સ્કેટરિંગ ઓફ લાઇટ નહીં થાય, while સસ્પેન્શનમાં, કોલોઇડ્સમાં સ્કેટરિંગ ઓફ લાઇટ થશે because they are heterogeneous. Homogeneous mixtures do not scatter light, while heterogeneous mixtures will scatter light. All right. Let us see the types of colloids. The types of colloids depend upon the dispersing medium. જે પ્રમાણનો ડિસ્પર્સિંગ મીડિયમ હશે એ પ્રમાણનો ટાઈપ ઓફ કોલોઇડ કહેવાશે. ટેક્સ્ટબુકની અંદર એક મસ્ત મજાનો ટેબલ આપ્યો છે આ, બરાબર છે, અને આ ટેબલ કમ્પલસરીલી યાદ રાખવાનું છે, ઇન્ક્લુડિંગ ઓલ ધી એક્ઝામ્પલ્સ. બરાબર છે. સમજો આ વસ્તુને. ફર્સ્ટ લાઈન આપણે જોઈએ, when you disperse a liquid in gas you get aerosol. તો એરોઝોલના બાજુમાં એક્ઝામ્પલ આપેલા છે. એવી જ રીતના તમે સોલિડ ને ગેસમાં ડિસ્પર્સ કરો તો then that is known as aerosol. એક્ઝામ્પલ છે સ્મોક, ઓટોમોબાઈલની એક્ઝોસ્ટ એટસેટ્રા. બરાબર છે. તો કોલોઇડની ટાઈપ થર્ડ કોલમમાં છે, અને એ ટાઈપ કોની ઉપર ડિપેન્ડ કરે છે? તમે તમારો ડિસ્પર્સ્ડ ફેઝ કઈ ટાઈપના ડિસ્પર્સિંગ મીડિયમમાં નાખો છો. અલ્ટિમેટલી ઇટ ઇઝ ડિપેન્ડિંગ અપોન ધ ડિસ્પર્સિંગ મીડિયમ. અને સામે જે એક્ઝામ્પલ આપેલા છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને યાદ રાખવાના છે. એક્ઝામમાં ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક તો પૂછાશે કે ભાઈ શેવિંગ ક્રીમ છે એ કઈ ટાઈપનું કોલોઇડ છે? તો આન્સર આવશે ફોમ. ફોમની અંદર ડિસ્પર્સ્ડ ફેઝ અને ડિસ્પર્સિંગ મીડિયમ કયો હોય તો ડિસ્પર્સ્ડ ફેઝ will be gas, dispersing medium will be liquid. Such questions can be asked in exams. So now let us see the properties of solution, suspension and colloids. ત્રણેયની પ્રોપર્ટી એક પછી એક ભણવા કરતા મેં ત્રણેયને અહીંયા સાથે આપી દીધા છે so that you can compare. જો solution is homogeneous mixture, suspension is heterogeneous mixture, colloid is also a heterogeneous mixture. સૌથી પહેલો પોઈન્ટ. તો હવે ઇન્ડિવિજ્યુઅલી યાદ રાખીએ એના બદલે એવું આપણે યાદ રાખીએ કે સૌથી પહેલો પોઈન્ટ છે ને એ આપણે હોમોજીનિયસ થી હિટ્રોજીનિયસ કહેવાનો છે. તો સોલ્યુશન હોમોજીનિયસ છે, સસ્પેન્શન અને કોલોઇડ હિટ્રોજીનિયસ છે. નેક્સ્ટ પોઈન્ટ, the particles of a solution are smaller than 1 nanometer. અને બ્રેકેટમાં લખ્યું છે 10-9 મીટર. એવું નહીં, એ -9 છે ને એ 10 ના પાવરમાં આવશે. 10 raised to -9 મીટર ત્યાં ભૂલ છે in diameter, so they cannot be seen with naked eyes. મતલબ સોલ્યુશનના પાર્ટિકલની સાઇઝ ખૂબ જ ઓછી છે અને તમે એને નોર્મલ આંખથી જોઈ શકતા નથી because એ ડિઝોલ્વ થઈ ગયા છે. while the particles of suspension can be seen with naked eye. સસ્પેન્શનના પાર્ટિકલ્સને આપણે naked eye થી જોઈ શકીએ છીએ. The size of the particles of a colloid is too small to be individually seen by a naked eyes. એટલે કોલોઇડની પાર્ટિકલ સાઇઝ સોલ્યુશન કરતા સેજ મોટી છે બટ સસ્પેન્શન કરતા ઘણી જ બધી નાની છે કે આપણે એને નોર્મલ આંખથી સહેલાઈથી જોઈ શકતા નથી. બહુ જ નજીકથી આરામથી જોવાની ટ્રાય કરો તો કદાચ દેખાશે, બટ નોર્મલી ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ સી ધ કોલોઇડલ પાર્ટિકલ્સ વિથ નેકડ આઈ. ટફ છે. બરાબર છે. તો સૌથી પહેલો પોઈન્ટ હતો હોમોજીનિયસ હિટ્રોજીનિયસનો. સેકન્ડ પોઈન્ટ છે પાર્ટિકલની સાઇઝનો કે ભાઈ સોલ્યુશનની પાર્ટિકલ સાઇઝ ખૂબ જ ઓછી છે, સસ્પેન્શનની વધારે છે અને કોલોઇડની માપસર છે. બરાબર ને, પણ ખૂબ નાની છે. થર્ડ પોઈન્ટ, because of very small particle size they do not scatter a beam of light passing through the solution, so the path of light is not visible in a solution. આપણે હમણાં જોયું હતું એ જ, આપણે પેલો વિડીયો બી જોયો હતો
તો સોલ્યુશનની અંદરથી તમે લાઇટ પાસ કરો તો સ્કેટરિંગ નહીં થાય. You cannot see the path of light because the particle size is small. However, in suspensions, the beam of light passing will be visible due to the scattering of light. And in colloid also, particle ભલે small છે, but એટલા બી small નથી કે એ light ને scatter ન કરી શકે. So colloids are big enough to scatter a beam of light passing through it and make the light path visible. બરાબર છે? તો જે બીજો પોઈન્ટ હતો એ પાર્ટિકલ સાઇઝનો હતો અને એના ઉપરથી જ તમે ત્રીજો પોઈન્ટ યાદ રાખી શકો છો કે સોલ્યુશનની પાર્ટિકલ સાઇઝ ખૂબ જ ઓછી છે તો એમાં લાઇટનું સ્કેટરિંગ નહીં થાય. સસ્પેન્શનની પાર્ટિકલ સાઇઝ વધારે છે તો એમાં લાઇટનું સ્કેટરિંગ થશે અને કોલોઇડના પાર્ટિકલની સાઇઝ એટલી તો વધારે છે જ કે એ લાઇટનું સ્કેટરિંગ કરશે and the beam of light, its path will be visible. Fourth point, the solute particles cannot be separated from the mixture by the process of filtration. Cannot. બરાબર, આપણી પહેલા જ વાત થઈ હતી. તમે સોડિયમ ક્લોરાઇડ સોલ્ટને વોટરમાં ડિઝોલ્વ કરી દો અને પછી એમ કહો કે હું આને ફિલ્ટર કરું તો ફિલ્ટર કરવાથી સોલ્ટ અને વોટર તમને અલગ અલગ નહીં મળે. તમે નોર્મલ ફિલ્ટ્રેશનથી સોલ્યુશનને સેપરેટ કરી શકતા નથી. ઇવાપોરેશનથી કરી શકો છો, બટ નોર્મલ ફિલ્ટ્રેશનથી તમે સોલ્યુટ અને સોલ્વેન્ટના પાર્ટિકલ્સ સોલ્યુશનમાં તો સેપરેટ નથી કરી શકતા. However, in suspension, you can separate the components of the mixture by the process of filtration. કરી શકીએ છીએ. તમે સેન્ડ છે એને વોટરમાં નાખો, હલાવો અને પછી ફિલ્ટર કરો તો સેન્ડ ઉપર રહી જશે અને વોટર નીચે આવી જશે ફિલ્ટર થઈને. વાય? અગેન રોલ છે પાર્ટિકલ સાઇઝનો. પાર્ટિકલની સાઇઝ વધારે છે તો સેન્ડ ફિલ્ટર થઈ જાય છે અને નીચે વોટર આપણને સેપરેટલી મળી જાય છે. તો ફિલ્ટ્રેશનથી સોલ્યુશનના પાર્ટિકલ સેપરેટ નથી થતા, સસ્પેન્શનના થઈ જાય છે. હવે વાત આપણે કરીએ કોલોઇડ્સની. They cannot be separated from the mixture by the process of filtration. નોર્મલ ફિલ્ટ્રેશનથી કોલોઇડના પાર્ટિકલ સેપરેટ થશે નહીં. વાય? પાર્ટિકલ સાઇઝ ઘણી જ ઓછી છે, એટલી બધી ઓછી છે કે નોર્મલ ફિલ્ટ્રેશન કરી શકતા નથી. બટ a special technique of separation known as centrifugation can be used to separate the colloidal particles. સેન્ટ્રીફ્યુગેશન એટલે વસ્તુને ગોળ ગોળ ફેરવી. તમે ઘરે દહીં બનાવો, છાશ બનાવો, પેલું હોય ને બ્લેન્ડર. બ્લેન્ડર એટલે કાંઈ નહીં, તમે સેન્ટ્રીફ્યુગેશન કરો છો. અલગ પ્રિન્સિપલથી થોડા, ખરેખર સેન્ટ્રીફ્યુગેશન અલગ પ્રોસેસ છે, બટ બ્લેન્ડર તમે ફેરવો છો ને ઘરમાં, એ તમે સેન્ટ્રીફ્યુગેશન જ કરો છો એવું માની લેજો. તો કોલોઇડના પાર્ટિકલને સેપરેટ કરવા હોય તો આપણે સેન્ટ્રીફ્યુગેશન કરવું પડશે. કાંઈ ન હોય, ગોળ ગોળ ફેરવવાની હોય વસ્તુને, તો એ ગોળ ગોળ ફેરવવાના રોટેશનલ ફોર્સના લીધે જે સોલિડ પાર્ટિકલ હશે એ બહારની સાઈડ ફેંકાશે ને લિક્વિડ વચ્ચે જમા થતો હશે. આવી રીતના તમે કોલોઇડને સેપરેટ કરી શકો છો. એક વિડીયો જોજો એનો બી, સેન્ટ્રીફ્યુગેશન સર્ચ કરીને તો સમજાઈ જશે. રાઈટ? નેક્સ્ટ વી હેવ the solute particles do not settle down when left undisturbed, that is the solution is stable. તમે સોલ્ટને વોટરમાં ડિઝોલ્વ કરી દો પછી એ પાણીનો ગ્લાસ એમને મૂકી દો તો કઈ સોલ્ટના પાર્ટિકલ નીચે જમીન ઉપર નહીં બેસી જાય. બહુ જ વધારે સોલ્ટ હોય, જે ડિઝોલ્વ ન થયો હોય એ બેસી જશે. પ્લીઝ ડોન્ટ બી કન્ફ્યુઝ. તમે લીંબુ સોડા પીવો છો એમાં હદ કરતા વધારે સોલ્ટ છે એટલે ડિઝોલ્વ નથી. બટ જો તમે સોલ્ટને પૂરેપૂરો બરાબર સ્ટરિંગ કરીને ડિઝોલ્વ એકવાર કરી દીધો તો પછી એ સોલ્ટ નીચે નહીં બેસી જાય. ઇટ ઇઝ કમ્પ્લીટલી યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ, તો એ સ્ટેબલ છે. તો જ્યારે તમે એક પાણીનો ગ્લાસ એની અંદર સોલ્ટ નાખીને એમને મને મૂકી દેશો ડિઝોલ્વ કરીને તો સોલ્ટ નીચે જમીન ઉપર નહીં બેસી જાય. હેન્સ વી કેન સે ધેટ સોલ્યુશન ઇઝ સ્ટેબલ. જ્યારે સસ્પેન્શનની વાત કરીએ તો સોલ્યુટ પાર્ટિકલ્સ સેટલ ડાઉન when a suspension is left undisturbed, that is a suspension is unstable. તમને ત્યાં લખેલું નહીં દેખાતું હોય તપાઈ જાય છે, બટ હું કહી દઉં છું સસ્પેન્શન ઇઝ અનસ્ટેબલ. બરાબર છે? સીધી વસ્તુ છે. આપણે ઓઇલના એક્ઝામ્પલમાં જોયું હતું. તમે ઓઇલને વોટરમાં ડિઝોલ્વ કરવાની ટ્રાય કરો, જ્યાં સુધી તમે ફેરવો છો ત્યાં સુધી ડિસ્ટ્રીબ્યુટેડ રહેશે. જેવું તમે ફેરવવાનું મૂકશો તો ઓઇલ ઉપર વયું જશે, વોટર નીચે વયું જશે, સેપરેટ થઈ ગયા. તમે સેન્ડને વોટરમાં નાખો, તમે ચોક પાવડરને વોટરમાં નાખો, જ્યાં સુધી તમે ફેરવશો ત્યાં સુધી યુનિફોર્મ રહેશે. જેવું ફેરવવાનું મૂકી દેશો તો વોટર ઉપર મળશે અને સેન્ડના પાર્ટિકલ્સ જે ધૂળ હશે એ નીચે જમા થશે. તો આ સસ્પેન્શન અનસ્ટેબલ હોય છે, નીચે વચાતું નથી, બટ યાદ રાખજો સસ્પેન્શન ઇઝ અનસ્ટેબલ. અને કોલોઇડ છે હિટ્રોજીનિયસ, પાર્ટિકલ ક્યાં બી ડિસ્ટ્રીબ્યુટ નથી થયા, બટ તમે એને એમને મૂકી દેશો તો પાર્ટિકલ સેપરેટ નહીં થાય. They do not settle down when left undisturbed, that is colloid is quite stable. હિટ્રોજીનિયસ હોવા છતાં
કોલોઇડ્સ ટેબલ છે એના પાર્ટિકલ્સ સહેલાઈથી સેપરેટ આઉટ નહીં થાય. રાઈટ? આ જે ટેબલ છે ને ભાઈ, એક મસ્ત મજાના મોટા પેજ ઉપર બુકને આડી કરવાની, ઊભીમાં નહીં સમય, હોરિઝોન્ટલ કરી અને સોલ્યુશન, સસ્પેન્શન અને કોલોઇડની પ્રોપર્ટીઝ, આને તમે ડિફરન્સ બી માની શકો છો, સોલ્યુશન, સસ્પેન્શન અને કોલોઇડનો. બટ આ બધી પ્રોપર્ટીઝ એક જ પેજમાં લખજો. એક્ઝામમાં ઇન્ડિવિજ્યુઅલી બી પૂછાય છે, રાઇટ ધ પ્રોપર્ટીઝ ઓફ સોલ્યુશન, તો આ રેડ કલરના દેખાય છે એ 5 પોઈન્ટ લખવાના. રાઇટ ધ પ્રોપર્ટીઝ ઓફ સસ્પેન્શન, તો એના લખવાના. ગીવ ડિફરન્સ બિટવીન સસ્પેન્શન એન્ડ કોલોઇડ, તો આપણે આ ટેબલમાંથી જેટલા બી ડિફરન્ટ પોઈન્ટ લાગતા હોય એ લખવાના. ગીવ ડિફરન્સ બિટવીન સોલ્યુશન એન્ડ સસ્પેન્શન, તો જેટલા બી આપણને ડિફરન્ટ પોઈન્ટ હોય એ લખવાના. બટ વેરી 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 ઇમ્પોર્ટન્ટ ટોપિક ધીસ ઇઝ, અને બુકમાં ખાસ લખજો. ક્વેશ્ચન આન્સર તો લખવાના છે, હમણાં બતાવું છું, બરાબર છે. બટ આ તો આપણે ખાસ લખવાનો જ છે ટેબલ અલગથી એક્સ્ટ્રા. રાઈટ? લેટ અસ મૂવ અહેડ. All right. Now let us discuss the question and answers related to today's topic. So these are number 1 and number 2. આમાં જે સેકન્ડ ક્વેશ્ચન છે, હોમોજીનિયસ મિક્સચર અને હિટ્રોજીનિયસનો મિક્સચર, એ એક્ઝામિનેશન પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાનમાં રાખજો. રાઈટ? નેક્સ્ટ. યસ. હાઉ આર ધી સોલ્યુશન એન્ડ સસ્પેન્શન ડિફરન્ટ ફ્રોમ ઈચ અધર? કેમિસ્ટ્રીની અંદર સોલ એટલે ટૂંકમાં શું કહેવાય, કોલોઇડને સોલ કહેતા હોય છે, બરાબર છે. ડિફરન્સ છે અહીંયા, આ તમે લખી નાખજો પ્લીઝ. રાઈટ? બધાની વચ્ચેનો ડિફરન્સ છે. શ્યોર? અગેન ધીસ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. ડિફરન્સ જનરલી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તરીકે ટ્રીટ કરવાનો, પછી ભલે ડિફરન્સ તરીકે ન પૂછાય બટ ઇન્ડિવિજ્યુઅલ આન્સર તરીકે પૂછાઈ શકે, તો આપણને આવડવો જોઈએ. નેક્સ્ટ. થોડીક એક્સ્ટ્રા ડેફિનેશન્સ બનાવેલી છે મેં, પ્લીઝ લખી નાખજો આ, બરાબર છે. સોલ્યુશન્સ, alloys, solvent, solute, tincture of iodine, they can be asked as definitions. Please write them in your CW. Fine. Next. Mention the properties of solution. Mention the properties of suspension. આમે એક્સ્ટ્રા આપેલી છે અહીંયા, પેલા ટેબલમાં તો તમે લખેલું છે, બટ આન્સર તરીકે તમને અલગથી પૂછાઈ શકે છે, તો પ્લીઝ લખી નાખજો. રાઈટ? આમાં જો નાનકડી વસ્તુ ધ્યાનમાં રાખવાની. ફોર એક્ઝામ્પલ, જે થર્ડ આન્સર છે એમાં બીજો પોઈન્ટ છે ત્યાં લખેલું છે 1 નેનોમીટર અને બ્રેકેટમાં લખ્યું છે 10⁻⁹ મીટર, તો આ એક્ઝામમાં 1 માર્કમાં પૂછાઈ શકે. 1 નેનોમીટર ઇઝ હાઉ મચ મીટર્સ? 10⁻⁹. રાઈટ? ધ્યાન રાખજો. નેક્સ્ટ. મેન્શન ધ પ્રોપર્ટીઝ ઓફ કોલોઇડ્સ, અને બ્રેકેટમાં જુઓ, આ જ ક્વેશ્ચન બીજી રીતના ફેરવીને પૂછી શકે. રાઇટ ધ પ્રોપર્ટીઝ ઓફ સોલ્યુશન વિથ સો સ્ટિન્ડાલ ઇફેક્ટ. સમજાય છે? તો ધ્યાન રાખવાનું ખૂબ જ, પ્રોપર્ટીના પ્રમાણે બી આપણને પૂછી શકે. એન્ડ નીચે, વોટ ઇઝ સ્ટિન્ડાલ ઇફેક્ટ? એક્સપ્લેન ઇન બ્રીફ. અગેન ક્વેશ્ચન નંબર 6 ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, જે એક્ઝામિનેશન પોઈન્ટ ઓફ વ્યૂ ઉપરથી પૂછાઈ શકે છે વધારે. રાઇટ બોથ ઓફ ધેમ ડાઉન ઇન યોર CW. Next. What are the components of colloids? Classify the colloids on the basis of its components. આન્સર છે નીચે ટેબલ છે, અને મેં તમને પહેલા બી કીધેલું છે, હજી બી કહું છું, આ ટેબલમાંથી મિનિમમ 1 કે 2 માર્કનું તમારી એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક તમને પૂછાશે. और અત્યારે નહીં પૂછાય તો લાઈફમાં ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ એક્ઝામમાં વચ્ચે ક્યાંક ને ક્યાંક આમાંથી કંઈક તો આવશે જ. ફાઇનલ. તો આ ટેબલ યાદ રાખી લેજો. રાઈટ? વી એન્ડ અપ ઓવર હિયર. હવે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં મળશું. 2 દિવસનું કામ આપણે 1 દિવસમાં કરેલું છે. રાઈટ? એના પછી જોઈએ કેવી રીતના વાડી આગળ વધે છે. બરાબર CW કમ્પ્લીટ કરજો. CW માં બધું પરફેક્ટ એકવાર આપણે કમ્પ્લીટ હોવું જોઈએ. હું ચેકિંગ કરી રહ્યો છું, આજકાલ પૂછી રહ્યો છું ઘરે ફોન કરીને. પ્લીઝ કમ્પ્લીટ નહીં હોય તો હેરાન થશો. પ્લીઝ કીપ ઇટ કમ્પ્લીટ. અમુક લોકોનો બહાનો હોય છે, સર હમણાં ઉપર ટેસ્ટ છે ને તો વાંચવાનો ટાઈમ જોઈએ છે. તમારી ટેસ્ટના સિલેબસમાં ચેપ્ટર નંબર 2 તો છે જ ને ભાઈ, બરાબર ને? ટેસ્ટના સિલેબસમાં ચેપ્ટર નંબર 2 તો છે જ, તો ચેપ્ટર નંબર 2 વાંચવો છે તો વાંચવાનો જ છે ને. તમને આજે મેં 10-12 આન્સર અહીંયા લખાવ્યા હમણાં, તો શું કરવાનું છે ભાઈ? ક્વેશ્ચન નંબર 7 પહેલા તો આ વિડીયો લેક્ચર પોઝ કરીને વાંચવાનો મોબાઈલમાં, વચાઈ ગયો પછી એને મોઢે લખવાનું CWમાં, અને ફરી પાછું એકવાર વાંચવાનું. બાય 1 ગેટ 1 ફ્રી. તમે શું આમ દેશી વધેડા વેડા કરો છો? ફ્રેન્કલી સ્પીકિંગ, યુ આર ડુઈંગ ડોંકી વર્ક. ના પેલા સ્ક્રીનશોટ પાડો, પછી બધી જેમ આવે એમ લખી લ્યો. લખવાના ટાઈમે તમે એ વસ્તુને સમજતા જ નથી, બસ ખાલી ઉતારો મારો છો. પછી સર હવે વાંચવાનો ટાઈમ મારે અલગથી જોઈએ છે. અરે ભાઈ, કોના બનાવ્યો નિયમ? આવી રીતના ભણો છો તમે તો એ ખોટી મેથડ છે.
તમે રાઇટિંગ અને રીડિંગ બંનેને જો અલગ ગણતા હોય then you are going through the wrong process of education. બહુ બેઝિક સ્ટેપ છે. સૌથી પહેલા જે વસ્તુ તમારી સામે છે એને સમજો, એને યાદ રાખો. યાદ રહી જાય પછી એને બુકમાં મોઢે લખો તો ફ્રીમાં લખાઈ ગયું ભાઈ. ઓટોમેટિક રિવિઝન થશે, ઓટોમેટિક યાદ રહેશે અને ટાઈમ બી વધશે. તમારો પ્રોબ્લેમ ક્યાં છે? વાંચવાનો ટાઈમ અલગથી જોઈએ, લખવાનો ટાઈમ અલગથી જોઈએ. પણ લખવું કઈ અલગ જોબ થોડી છે. તમે ત્યાં પ્રિન્ટરથી ઝેરોક્સ મશીન થોડી છો. આ વસ્તુ મગજમાં બેસાડજો પ્લીઝ. એટલે આવા બહાના મને ના આપતા, સર મારે વાંચવાનું છે ને તમારે લખવાનું રહી ગયું. આ શું? લખો ત્યારે ભેગું વચાઈ જ જવું જોઈએ. સ્માર્ટ વર્ક કરવાનું છે, રાઈટ? એટલે ધ્યાન રાખજો છે. ટેબલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં અહીંયાથી આગળ વધશું. થેન્ક યુ વેરી મચ.